हेलो फ्रेंड्स, तमाરું સ્વાગત છે મારા ચેનલ ગુજરાતી કિચનમાં। આજે આપણે બનાવીશું બાળકોનો કે પછી મોટાનો બધાનો ફેવરેટ એવો બરફ કે પછી આઈસ્ક્રીમનો ગોલો। તો ચાલો ફ્રેન્ડ્સ, તેને ઘરે આપણે ઇઝીલી કેવી રીતના બનાવીશું તેની રેસીપી હું તમારા સાથે શેર કરી રહી છું। તો વિડીયો જરાય પણ ગમે ને ફ્રેન્ડ્સ તો એક લાઇક જરૂરથી કરી દેજો। તો અહીંયા મેં ઘરનું બરફ લઈ લીધું છે, તમે જોઈ શકો છો। એને એક જાડા કપડામાં વીંટી અને ઉપરથી આપણે દસ્તાની મદદથી એને કૂટવાનું છે। તો અહીંયા આપણા પાસે મશીન નહીં હોય તો પણ આ ગોલો ઘરે બનીને રેડી થશે અને બરફ તમે જોઈ શકો છો કે ઇઝીલી મશીન જેવું જ કટ થઈ ગયું છે। હવે આ બરફને આપણે ગ્લાસમાં એડ કરી દઈશું। તો અહીંયા મેં 2 ગ્લાસ લીધેલા છે, તેનામાં આપણે બરફના નાના નાના પીસ એડ કરી દઈશું। જે કૂટેલું બરફ આપણે લીધું હતું એ એડ કરી દઈશું। જો તમે ચાહો તો એનામાં ગ્લાસમાં પહેલાં તમે રોઝ સિરપ અથવા તો ચોકલેટ સિરપ એડ કરી શકો છો, એનાથી લુક બહુ જ સારો આવે છે ગોલાનો। હવે મેં અહીંયા એડ કરી છે વેનીલા આઈસ્ક્રીમ। તો આ રેડીમેડ મેં બજારમાંથી લીધેલી છે આઈસ્ક્રીમ, જો તમે ઘરે બનાવી હોય તો એ પણ તમે યુઝ કરી શકો છો આ ગોલામાં। તો આઈસ્ક્રીમ અને બરફવાળો ગોલો બહુ જ ટેસ્ટી બને છે, જોરદાર બને છે। અને જો તમારા પાસે આઈસ્ક્રીમ ના હોય તો તમે અહીંયા ખાલી બરફનો પણ ગોલો બનાવી શકો છો, ચુસ્કી ગોલો પણ બનાવી શકો છો। તો અહીંયા મેં 2 સ્કૂપ એડ કર્યા છે આઈસ્ક્રીમના। અને હવે આપણે અહીંયા એડ કરીશું ઉપરથી રોઝ સિરપ એટલે કે ગુલાબનું શરબત। તો આનાથી ટેસ્ટ બહુ સારો આવે છે। તમારા પાસે ઘરમાં જે પણ શરબત અવેલેબલ હોય એ ફ્લેવરનો તમે ગોલો બનાવી શકો છો। તો અહીંયા સિરપની ક્વોન્ટિટી ઓછી વધુ કરી શકો છો, તો એ તમારા ટેસ્ટ ઉપર ડિપેન્ડ છે। હવે આપણે ઉપરથી એડ કરીશું બધા જ ડ્રાયફ્રૂટ્સ। તો તમને જે પણ ડ્રાયફ્રૂટ્સ ભાવતા હોય એ બધા જ ડ્રાયફ્રૂટ્સ આ ગોલામાં એડ કરી દેવાના છે, તેનાથી બહુ સારો એવો ટેસ્ટ આવે છે। આ ડ્રાયફ્રૂટ્સને તમે એકદમ કટ કરીને એડ કરી શકો છો અને મોટા મોટા પીસ પણ એડ કરી શકો છો। હવે આપણે આ ગોલાની ઉપર એડ કરીશું ચોકલેટ સિરપ। તો હોમમેડ અથવા તો બજારની રેડીમેડ એ ચોકલેટ સિરપ તમે આ ગોલામાં એડ કરી શકો છો અને ચોકલેટના નાના નાના પીસ આવે છે એ પણ તમે એડ કરી શકો છો। બહુ જ સરસ ટેસ્ટી આ ચોકલેટી ગોલો બને છે। તો ચોકલેટ સિરપ જેટલી પણ માત્રામાં તમને એડ કરવો હોય તમે કરી શકો છો। બાળકો વધારે ચોકલેટ ખાતા હોય છે, તો આવી રીતના જો તમે ગોલો બનાવશો તો આ ગોલો બહુ જ ટેસ્ટી બનશે અને બાળકો માંગીને ખાશે, એટલો સરસ ટેસ્ટી આ ગોલો બને છે। તો લો ફ્રેન્ડ્સ, રેડી છે આપણો આઈસ્ક્રીમવાળો વિથ બરફનો ગોલો। તો વિડીયો કેવો લાગ્યો છે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો। જો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો આવી જ નવી નવી રેસિપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। આપણે ફરી મળીશું એક નવા વિડીયો સાથે, એક નવી રેસિપી સાથે। ત્યાં સુધી આવજો બધા। જય શ્રી કૃષ્ણ। થેન્ક્સ ફોર વોચિંગ ધીસ વિડીયો।